सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः। ईशावास्य उपनिषद आरंभ। भगवान भाष्यकारे मंगलाचरण करता करो ईशावास्य इत्यादि मंत्र कर्म सविनियुक्त। तो सामान्य रिवाज एवो होय छे के कार्य नो मुख्यत्व ग्रंथ नी रचना नो पण शुभ कार्य नो आरंभ करता मंगलाचरण करवामां आवतो होय छे। भगवान भाष्यकार अहीं कोई श्लोक तो रच्यो नथी मंगलाचरण माटेनो, तो पछी ईश शब्दथी शरू थयो एटले ईशने ज आपणे मंगलाचरण गणवुं रह्युं। ब्रह्मसूत्र भाष्यनी शुरुआत करी त्यारे पण युष्मद् अस्मद् प्रत्ययगोचरयोः मंगलाचरण नथी कर्युं भगवाने। तो पद्मपादाचार्य महाराजे पंचपादिकामां लख्युं तस्माद् अग्रणी एव भाष्यकाराः शिष्टाचार परिपालने। शिष्टाचारना परिपालनमां भगवान भाष्यकार महाराज अग्रणी छे, एटले के ए शिष्टाचारनुं पालन ना कर्युं ना होय तो पछी अहीं पण ए शब्दथी मंगलाचरण आपणे समजीए। मंगलाचरण शा माटे करवामां आवतुं होय छे? एक तो निर्विघ्न परिसमाप्ति अर्थम, जे कार्य हाथ में लीधो छे ए विघ्न वगर समाप्ति ने प्राप्त करे। श्रेयांश बहु विघ्नानी शुभ कार्य शुरू करता होय त्यारे आम तो गमे ते काम में विघ्न आवता ज होय छे। पेलो चोर चोरी करवा जाए तो विघ्न नहीं आवतो होय, एटले आपणे शुभ काम में विघ्न आवे छे एवुं आ तो एनो अर्थ एवो करवो पड़े पछी के अशुभ काम तो करवो ज छे एटले विघ्न आवे के ना आवे हुं करी शकुं, पण शुभ काम करवो होय आवुं आ अध्ययन जेवुं वेदांतनो हवे खासो अघरो छे। एटले आपणने बहु लोको चालो ने एक वार तो आवो, सरस छे, अमारो स्वामीजी सरस भणावे छे, अने कोई तो आश्रम बहु सरस छे, अने आ विवेक चूडामणी ग्रंथ तो एटलो सुंदर छे भाष्यकार नो, आवो ने तो हाँ सारू त्यारे तमे कहशो एटले आवीश। पण टिकिट लेवा गया ने कंईक ए दिवसे कम्प्यूटर चाल्यो नहीं, इंटरनेट बधुं बंध छे। आजे जुओ ने केटला विघ्न आवे छे, बाकी मारे तो आवुं ज हतुं। एटले श्रेयांशी विघ्नानी देखाय छे अने अश्रेयांशमां विघ्न देखाता नथी, एटलो ज अर्थ एवो थई शके। तो निर्विघ्न परिसमाप्ति अर्थम, जे काम हाथ में लीधो छे ग्रंथनी रचनानो ए विघ्न वगर परिसमाप्ति ने परितः समाप्ति ने प्राप्त परिसम आप्ति नहीं केटलो बधो कर्यो छे, तो आ प्राप्त करे एवो आ मंगलाचरण हेतु थाय। प्रचय गमनार्थम रचना तो करीए छीए अने पछी ए छपाय प्रेसमां अने लोको पासे पहोंचे, जिज्ञासुओ पासे पहोंचे, अधिकारीओ पासे पहोंचे अने एनो लाभ लई शके, एमना कल्याण सुधी एमने खेंची जाए दोरी जाए। प्रचय विस्तार तो त्यारे चोपड़ीनो विस्तार थाय, चोपड़ीमां ज्ञाननो विस्तार थाय अने ज्ञाननी पाछळनी विवक्षानो विस्तार थाय, ए पहोंचे जिज्ञासुओ सुधी, एमने ज्ञान प्राप्त थाय। अने शिष्य शिक्षार्थम, कारण के एवं श्रुति में लख्युं नथी कि समाप्ति की कामना हो तो मंगलाचरण करवो जोईए, तो खबर केवी रीते पड़शे कि मंगलाचरण करवो? एटले मंगलाचरण आचार्य मुखथी मन में तो करता है, पण मुखथी कंठतः बोलीने करे छे, लखीने करे छे। अनुमित श्रुति मानवामां आवे छे समाप्ति कामो मंगलम आचरेत, प्रत्यक्ष श्रुति नहीं मळती,
એટલે અનુમાન કરવામાં આવે છે કે આચાર્યો મંગલાચરણ કરતા આવ્યા છે, તો શ્રુતિમાં એવું વાક્ય કહેલું હોવું જોઈએ જે લુપ્ત થઈ ગયું હશે. પણ સમાપ્તિ કામઃ મંગલમ આચરેત, જેને સમાપ્તિની કામના છે એણે મંગળનું આચરણ કરવું જોઈએ. આમ આ હેતુઓથી મંગલાચરણ કરવામાં આવતું હોય છે. મંગલાચરણ, મંગલ આચરણ, એમાં મંગલ શબ્દ મગી ગતવ ધાતુથી બન્યો છે. મંગરૂપ મંગતિ મંગતે પહેલા ગણભય પદનો ધાતુ છે, એટલે મંગતિ મંગતે વરૂપ થાય છે, એના ગત્યર્થક છે. અને ગત્યર્થક ધાતુઓ જ્ઞાનને માટે વપરાતા આપણે જાણીએ છીએ, એટલે આ જ્ઞાન માટે પણ વપરાય છે. તો જ્ઞાનની પ્રાપ્તિ માટે કરવામાં આવેલું આચરણ, આચરણ જે મહાપુરુષો કરે છે આપણે પણ જીવીએ છીએ, પણ મંગળ આચરણ અમે કરી રહ્યા છીએ શુભગતિને જ્ઞાન અને શ્રેયસને પ્રાપ્ત કરવા માટે. વળી મંગળાચરણ ત્રણ પ્રકારનું કહેવામાં આવે છે. એક તત્વાનુસંધાનાત્મક, બીજું આશીર્વાદાત્મક, અને ત્રીજું મંગલાચરણ કરવામાં આવે છે નમસ્કારાત્મક. અમે નમઃ નમસ્કાર કરીએ છીએ. તત્વાનુસંધાન તો જે નિરાકાર નિર્ગુણ એક અદ્વિતીય બ્રહ્મ તત્વ છે, પૂર્ણ તત્વ છે, એનું સ્મરણ કરવું, અનુસંધાન કરવું, સોહમ અસ્મી, આને પણ મંગલાચરણ કહે છે. એ પરમ પૂર્ણ તત્વ હું છું, એ મંગલાચરણ છે. અથવા ગુરુઓને, આચાર્યોને, ભગવાનને, ઈષ્ટ દેવતાને નમસ્કાર કરવામાં આવે, અને સ્વસ્તિ અસ્તુ કલ્યાણની આશીર્વાદની પ્રાર્થના કરવામાં આવે પણ મંગલાચરણ હોય છે. અહીં ઈશનું સ્મરણ થયું એ મંગલાચરણ થશે. ભાષ્યકાર મહારાજે પહેલા વાક્યમાં કહ્યું કે આ મંત્રો છે એમનો કર્મમાં વિનિયોગ, કર્મોમાં વિનિયોગ નથી. એવું ક્યાંય લખ્યું નથી કે અગ્નિહોત્ર યજ્ઞ કરીને સ્વર્ગમાં જવું હોય તો જેણે પહેલા બ્રહ્મનું આત્મા તરીકે જ્ઞાન પ્રાપ્ત કર્યું છે એ પછી અગ્નિહોત્ર કરીને સ્વર્ગમાં જાય, એવું તો નથી લખ્યું ક્યાંય. પુત્ર કામેષ્ટિ માટે આત્માના યથાર્થ સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય પછી સંતતિની પ્રાપ્તિ માટે યજ્ઞ કરે, કોઈ કર્મમાં આ પ્રકારે વિનિયોગ દર્શાવવામાં નથી આવ્યો. અને આત્મા છે એવો ને કે એને જો જાણીશું તો કરતા હોઈએ તો બંધ થઈ જઈશું. વિધાન તો કર્યું છે ને કે આત્માનું જ્ઞાન પ્રાપ્ત કરીને કર્મ કરો, ચાલો વિધાન પણ કર્યું છે, પણ આત્માની સામે તો જુઓ કે એ આત્માનું જ્ઞાન આપણને કર્મ કરવા દેશે? અકર્મ જન્મ્યું અપૂર્ણતાના ભાનમાંથી, અધુરપના ભાનમાંથી, ઇનએડિક્વસી, બધું જામતું નથી, એના ભાનમાંથી કર્મ કરવાનો જન્મ્યો કે કંઈક કરીશું, કંઈક મેળવીશું અને પછી આપણે પૂર્ણ થઈશું. હવે એ ભાનમાંથી જન્મતું કર્મ પેલા આત્માને જાણીશું, આત્માને એટલે હુંને જાણીશું, હુંને ઓળખીશું કે હું પરિપૂર્ણ ચૈતન્ય છું, તો પછી એને હવે પૂર્ણને પૂર્ણ શું કરીશું? પૂર્ણનું નામ જ, પૂર્ણનો અર્થ જ એ છે કે હવે એનામાં કંઈ વધ ઘટ થઈ શકતી નથી, હા, એટલે ઉમેરી શકાય એવું છે નહીં એની અંદર. એ સંજોગોમાં એ પૂર્ણ જ છે, તો કર્મ કરીને કરીશું શું? એટલે આ પૂર્ણ આત્માનું જ્ઞાન તો કર્મ કરતા બંધ કરી દેશે. એટલે કર્મ શેષ કર્મમાં ઉપયોગી કર્મ, સહાયક કર્મનો અંગ બની શકે એમ છે, એની લાયકાત જ નથી. એટલે કોઈ રીતે કર્મમાં વિનિયોગ નહીં થાય એનો. આત્માનું સ્વરૂપ કેવું છે? ભાષ્યકાર મહારાજ કહે છે, શુદ્ધ, અપવિત્ર, અશુદ્ધ હોય તો શુદ્ધ કરવા માટે કર્મ હોય પણ આ તો શુદ્ધ જ છે. પાપ લાગ્યું હોય તો પાપને દૂર કરવા માટે કર્મ હોય પણ પાપ નથી લાગ્યું. એનામાં સ્વરૂપથી પણ પાપ કે અશુદ્ધિ નથી, આગંતુક પણ પાપ કે અશુદ્ધિ લાગી શકતા નથી. એકત્વ કર્મ કરવા કારકો જોઈશે, કર્મનું ફળ જોઈશે, કરતા કર્મ કરણ સંપ્રદાન કરશું એકનો એક જ છે. એટલે મારે ખાવું હોય તો હું શું ખાનારો છું? હું જ ખવાનારો છું. જેના વડે ખાઈ છે પણ હું જ છું, અને ખાઈને જેને પહોંચાડી છે પણ હું જ છું.
તો એક ના એક અને પછી મેળવીશ જે ફળ સ્વર્ગ એ પણ હું જ છું. તો કારકો નથી, એક છે, કોઈ કર્મને એ લાયક નથી. અશરીરત્વ સર્વગતત્વાદી વક્ષ્યમાણમ, અશરીર શરીરની મર્યાદાઓ છે, શરીર હું છું તો શરીરની મર્યાદાઓ પૂરી કરવા માટે કર્મ થશે એ પણ નથી મારામાં. હું ક્યાંક નથી તો એમ થશે કે આ વખતે હું શિબિરમાં ના આવ્યો, દર વર્ષે ઋષિકેશ જવાય છે, આમ તો આવું જ છું, ઋષિકેશ જોયો છે, ઘણી વાર આશ્રમ જોયો છે, એટલે એક વાર ના આ વખત તો કોઈમ્બતુરમાં આનાય કટ્ટી આશ્રમ, હે એવું હતું તો જોવાનું રહી ગયું. એટલે આ ક્યાંક હું નથી ગયો તો જોવાનું છે, મારે ત્યાં પહોંચવાનું છે. આ તો સર્વગત સર્વવ્યાપક છે, જઈને જશે ક્યાં. એટલે એને બહુ મન તો થાય છે કે હું ક્યાંક જઉં ને કશું પકડું ને કશું ખાઉં ને, એને લાયકાત નથી, કશું કરી શકતો નથી, કોઈ કર્મને માટે ઉપયોગી નથી થતો, ન તો પોતે કંઈ કરવા લાયક છે એટલે કરતા બની શકતો નથી, ન તો એના ઉપર કોઈ કંઈક કરે એવો કરાવવા લાયક છે કર્મ બની શકતો નથી, કોઈ કરીને મને મેળવે એવું ફળ એ બનતો નથી, કોઈ પ્રકારની કશી લાયકાત ધરાવતો નથી. એવો માણસ આ બ્રહ્મજ્ઞાનને પ્રાપ્ત કરે, હા, એવો માણસ જેને પોતાને યોગ્યતા પુરવાર કરવાની જરૂર નથી, કરતા થઈને કે જોયું આ મેં કર્યું, કર્મ થઈને જોયું આ બધું મારા પર કરવામાં આવ્યું કે હું એનો ભોગતા બન્યો, આ મેં ભોગવ્યું, એણે ભોગવીને ભોગતા થઈને પુરવાર કરવાનો નથી, નથી ફળ બનીને પુરવાર કરવાનો. જો આત્માનું યાથાત્મ્ય તો આપણે પેલો વંદો કાવું, મને એવું યાદ આવ્યું એટલે હું કહી, વંદો કે દેડકો કાપીએ ત્યારે દેડકો થવું નથી આપણે, પણ આત્માને ભણીએ ત્યારે આત્મા થવું છે, આત્મા છી આત્માને ઓળખવો છે. અને એટલા માટે આપણે હે આવો આ આવો સરસ ચમકતો આવો પીળો હોય, હવે આપણે કે આત્માને આવો બંગડી તરીકે કે બુટ્ટી તરીકે નથી જાણવો, એને હું તરીકે જાણવો છે, એ મારું સ્વરૂપ છે. અને એટલા માટે એનાથી જેમ જેમ હું જાણતો જઈશ તેમ તેમ મારે તે થવા પણ મારામાં દાખવવો પડતો જશે, અને આપોઆપ જ બાકીની વસ્તુઓ સરી પડતી જશે. આ આત્માનું સ્વરૂપ આવું છે, કર્મણા વિરુદ્ધ, તે કર્મ જોડે વિરોધ છે એનો, અવિરોધે તયા કર્મ ના વિદ્યામ વિનિવર્તયેત, વિદ્યા અવિદ્યામ નિહંતી એવ તેજસ્તમેર સંઘવત. તો અવિરોધી અવિદ્યામાંથી જન્મેલો કર્મ છે, માટીમાંથી જન્મેલો ઘડો, એ ઘડો એના બાપને કે માને માટીને મારી શકતો નથી, એનો નાશ કરી શકતો નથી. કર્મ અવિદ્યામાંથી જન્મ્યું છે, અવિદ્યા એની માં છે, અને માટે કર્મ અવિદ્યાનો નાશ કરી શકતો નથી. અવિરોધી પંચાસી વર્ણને વાર્તિકકાર મહારાજ દાખલો આપે છે એક જગ્યાએ નૈષ્કર્મ સિદ્ધિમાં, પંચાસ્ય ઉરણયોહ એવ, પંચાસ્ય એટલે સિંહ, ઉરણ એટલે પેલું ઘેટું, તો સિંહ આવે એટલે ઘેટાને કહેવું ના પડે કે જોતું રહે, એ બિચારું આમ જે દૂરથી ત્રાળ સાંભળે ને એ લોકોને ગંધ પણ આવતી હશે તો એને ગંધથી પણ ભાગી જાય. એમ આ વિદ્યાને આવવાની શક્યતા શરૂ થઈ ને ત્યાં પેલું કર્મ ભાગવા માંડે, એટલે પછી અવિદ્યા છે એ કર્મનો નાશ નથી કરી શકતી, વિરોધ છે બંનેનો. આત્માનું સ્વરૂપ કર્મ કંઈક ઉત્પન્ન કરશે, ઉત્પાદ્ય કંઈક મેળવું થાય તો સંસ્કાર કરશે, કંઈક દૂધ હશે તો દહીં બનાવીને વિકાર કરશે, કે આપ્ય નથી તો બાજુના વાળાને ઘેરથી લીંબુ આપજો, જરા મહેમાન આવે છે શરબત બનાવવું છે તો ક્યાંકથી માગી લાવીશું, પણ કશી લાયકાત નથી આ વસ્તુમાં, હા, એટલે રિડન્ડન્ટ એ નકામો છે, કઈ કશા કામનો નથી આ માણસ, એવો આ આત્મા છે કશા કામનો નથી. એટલે ઉત્પત્તિ સંસ્કૃતિ વિકૃતિ કે આપતી, એ કર્મોના ફળો આટલા હોઈ શકે, એમાંનું એક પણ ફળ તરીકે આત્મા નથી ઉભો રહેતો, માટે કોઈ કર્મ એના ઉપર કરી શકાતું નથી, નથી એ સંસ્કાર વગેરે કોઈ કર્મમાં ઉપયોગી થતો કોઈ રીતે. અને કર્મ આટલા ચાર જ પ્રકારના હોય છે એવું શાસ્ત્રકારોએ શોધી કાઢ્યું છે, આપણે પાંચમું શોધીશું તો પાંચમાનો જવાબ શોધી કાઢીશું,
પણ એમની અંદર આપણે તો શ્રદ્ધા રાખીએ છીએ કે બીજું કશું છે, હોય તો શું હવે, અને શું કરવા, રસ રાખવો, કર્મ કરવા, મજા નથી આવતી ના કરવા. જો કર્મ કરીએ ને ફળ મેળવીએ ને પછી ખુશ થઈએ, એના કરતા ના કરીને પેલા જે મહેમાન આવતા હોય છે, જે યશ લેતા હોય છે, કેવા એ મજૂરી કરીને આપણે મરી જઈએ, કેવડો મોટો કાર્યક્રમ કરીએ ને કેટલી બધી, અને પેલા આવીને હાર પહેરવાની ને તાળીઓ પાડવાની, આલ્યા મજૂરી તો આપણે કરી છે. પણ વગર કર્મનો આનંદ લેતા આવડી શકશે તો સમજ પડશે કે આની પાછળ કેટલી મજૂરી છે, એના માટે કરીએ છીએ, નથી જરૂર. આ મારું સ્વરૂપ છે. એક જ ઉપનિષદ નહીં એટલે શ્રુતિ યુક્તિની અનુભૂતિ ત્રણ રીતે આપણે નક્કી કરતા હોઈએ છીએ તાત્પર્યને. તો શ્રુતિ પોતે કહે છે, યુક્તિ તર્કથી સમજાવી વસ્તુ છે, અનુભવ મહાપુરુષોનો છે, આપણો આપણો અનુભવ છે જ કે આનંદ ક્યારે થાય છે. ખરી વાત છે, બહુ કર્મ કર્યું જોયું મેં કર્યું છે, હવે મેં કર્યા પછી કોઈ ના જ હોય તો આનંદ થાય કે ના થાય, કર્યા પછી મારે બતાવવું તો પડે ને કે જો આ મેં કર્યું છે, કોઈ ના જુએ તો મારા આનંદને શું કરવાનો. એટલે કરવાનો નહીં, બતાવવાનો, પુરવાર કરવાનો આનંદ છે, મેળવવાનો આનંદ છે, સિદ્ધ કરવાનો આનંદ છે. તો એ બધું કર્યા વગર મારે સિદ્ધિ મેળવી તો આનાથી મોટી સિદ્ધિ કઈ હોઈ શકે કે હું જે છું એ મને ગમું છું, હું પૂર્ણ છું, હું આનંદ આનંદ છું, અને મારા સુખ માટે હું તમારા પર આશ્રિત નથી, તમારે મને સુખી કરવા માટે બદલાવાની જરૂર નથી. તમે એટલે કોઈ વ્યક્તિ હોય, કોઈ વસ્તુ હોય, કોઈ સ્થાન હોય, કોઈ સંજોગો હોય, કોઈ પુસ્તક હોય, કીડા મંકોડા, જો હું એવું અભય આપી શકતો હોઉં કે કોઈએ બધાને મંકોડાને છૂટ છે આવવાની, કીડીઓને છૂટ, જેને જે કરવું એ કરવાની છૂટ છે, મારા સુખ માટે હું તમારા પર આશ્રિત નથી, હું પરિપૂર્ણ છું. બસ આ આનંદનો અનુભવ છે સુષુપ્તિમાં આપણને. અને જાગ્રત અવસ્થામાં જ્યારે આનંદની અનુભૂતિ થાય છે ત્યારે કે જ્યાં સુધી પેલો માણસ યાદ કરે કે જો તમારે માટે આ કર્યું, હા તમારા માટે નાસ્તો લઈ આવ્યો, ચાર દાડાથી મહેનત કરીને તમારા સામે છે, ખાસ તમારા માટે ચાર દાડાથી બનાવ કરશો તો, અને લઈ આવ્યો. હવે એની મહેનત યાદ કરાવીને આપણને કહેશે હું તમારા માટે લઈ આવ્યો, ત્યાં સુધી આપણને હવે ચલાવી લઈશું પણ મજા આવશે નહીં. પણ જ્યારે એનું અસ્તિત્વ ગુમાવી દેશે, એટલે કે આપણામાં એટલું મેળવી દેશે કે એ પોતાના ભિન્નત્વને, પોતાના ઉપકારકત્વને યાદ નહીં કરે, નહીં કરાવે, એ કરે આપણને કરાવે પાછો, હા પણ નહીં કરાવે, ત્યારે પરમ આનંદનો અનુભવ થાય છે જ આપણને. અને સુષુપ્તિમાં અલબત્ત થાય છે, એ મારું સ્વરૂપ છે જેને કોઈ કર્મ સાથે કશો સંબંધ નથી. આમ શ્રુતિ કહે છે, યુક્તિ કહે છે, અનુભવ અને મહાપુરુષોનો વર્તમાન જ્ઞાનનો પણ અનુભવ હોય છે. આમ બધા જ ઉપનિષદો આ કહે છે, ગીતા વગેરે મોક્ષ શાસ્ત્રોએ પણ આ જ વસ્તુ કહી, યાવાન અર્થ ઉદપાને સર્વત સંપ્રુતો દકે તાવાન સર્વેષુ વેદેશુ. પેલું ચારેય બાજુ જળાશય ભરાઈ ગયા હોય અને ઓછું પાણી હતું ત્યારે ખાબોચિયા ખોદીને વીરડો કહીએ, પેલું નાના હતા ને અમે નદીના કિનારે જઈને પગની એડી મૂકીને આમ ગોળ ગોળ ફરીએ, તેમાંથી પાણી નીકળે નહીં નર્મદામાંથી, એનેમાં પછી ભીનું થાય એટલે પછી આનંદ આવે, એમાં ઘર બર બાંધીએ ને એવું કરીએ. પણ આવા કેટલા વીરડાઓ ખોદી કાઢ્યા હોય ને એ બધું પાણી જયારે નર્મદા ઉભરી ગઈ ચારે બાજુથી, ક્યાં વીરડા છે, ઝૂંપડા મૂંપડા કશું દેખાય નહીં, ત્યારે આપણે પેલું ખાબોચિયું શોધીએ છીએ, આપણું મારું ખાબોચિયું ક્યાં ગયું. બસ એ વખતે શ્રુતિના કર્મની એને એટલી જરૂર છે જેટલી આપણને પેલા વીરડાની જરૂર છે. ગીતા વગેરે પણ આ વસ્તુઓ કહી, અને માટે હવે જો આમ જ હોય તો પેલા કર્મ વિભાગે આટલા બધા કર્મનું વિધાન શેને માટે કર્યું. જો ઉપનિષદ કહે છે સત્ય છે, હું પરિપૂર્ણ છું, મારે મારામાં ઉમેરો કરવાની જરૂર નથી અને ઘટાડાની પણ જરૂર નથી, કશું કાઢી મૂકવાની પણ, હું જેમ જ્યાં કા ત્યાં જેમનો તેમ હું પરિપૂર્ણ પર પ્રસન્ન આનંદ ઘન છું. અત્યારે કેવું સરસ નથી લાગતું, આવું બોલીએ ને તો મજા આવે, પણ આમ ખાલી હું પરિપૂર્ણ છું એવું નહીં, સરસ
હું કેવો મજાનો પરિપૂર્ણ છું, આનંદ ઘન છું, આવું બોલીએ તોય સરસ લાગે છે. તો એ અનુભૂતિ કેવી અદભુત છે. આવું જો છે તો વેદોએ કર્મ શા માટે બતાવ્યા, અને આટલા બધા કર્મો જ કર્મ બતાવ્યા, આટલું રડ્યું ખડ્યું જરાક ઉપનિષદને, બાકીના આટલા બધા કર્મ શી જરૂર હતી. એટલા માટે કાલે કહ્યું એ કે પેલો બાળક કહે છે ચોકલેટ જોઈએ છે મારે, એટલે પછી માં કહે જો બેટા તેવું કર, તારે સવાર ઉઠીને પહેલા તો શુદ્ધ થવાનું, નાહી ધોઈને તૈયાર થઈ જવાનું, પછી વડીલોને પ્રણામ કરવાના, પછી ત્યારે પૂજા ગાયત્રી જનોએ આપ્યું છે ને તને તો બટુક છે, એ સંધ્યા કરવાની, ગાયત્રી કરવાની, એ ધોતિયું પહેરીને કરવાની, અમે લોકો ટુવાલ પહેરીને કરી લઈશ, અમે જોયું બાથરૂમમાંથી નીકળે, કારણ કે પેલા કપડાં તો પછી પહેરેલા હોય ને આગલા દાડાને લટકાવ્યા હોય, તે એ પાછા પહેરીને એટલું છે હજુ કે એ પહેરીને ના થાય પૂજા, એટલે પછી ભીનો ટુવાલ પહેરીને કરી લે એવું નહીં, ધોતિયું પહેરીને સરસ આપણે ભગવાન પાસે બેસવાનું, ગાયત્રી કરવાની, અને પછી ઘરકામ કરવાનું, દૂધ પીવાની છૂટ, વચ્ચે દૂધ પી લેવાય, પણ ગઈકાલનું ઘરકામ કરી લેવાનું, તને ચોકલેટ ચોક્કસ આપીશ. પછી જો ચોકલેટ જોઈતી હોય તો આ શરતો છે, એને સ્વર્ગમાં જવું હોય તો જુઓ ઉપનિષદોએ વેદોએ ક્યાંય નથી કહ્યું કે માણસે આ કર્મ કરવું જોઈએ, બ્રાહ્મણ છે માટે આ કરવું જોઈએ, ગૃહસ્થ છે માટે આ કરવું જોઈએ, જેને કે પુત્ર જન્મ્યો છે માટે આ કરવું જોઈએ, એના નથી કહ્યું. હા, વેદોએ કહ્યું છે કે તમને જો સ્વર્ગની કામના હોય તો અગ્નિહોત્ર કરવો જોઈએ, તમે બ્રાહ્મણ છો માટે કરવો જેવું નથી કહ્યું, ગૃહસ્થ છો માટે કરવો જેવું નથી કહ્યું, તમને સ્વર્ગની કામના હોય તો અગ્નિહોત્ર યજ્ઞ કરવો જોઈએ, સ્વર્ગમાં જવું હોય તો પછી અહીંયા શરત છે. તમે ટ્રેન ઉપર કોઈને મૂકવા ગયા હો તો પ્લેટફોર્મ સુધી ટિકિટ લેવી પડશે, પ્લેટફોર્મની બહાર સુધી જશો ત્યાં સુધી વાંધો નથી, વગર ટિકિટ, હા વગર ટિકિટે જવાય, પણ શરત લખી છે ને કે ટિકિટ એ તો જવું હોય તો, આપણે વાંધો નહીં આપણે ચાલે, પણ ના કેમ ચાલે, જો મુસાફરી કરવી છે ગાડીમાં તો ના ચાલે, એટલે ટિકિટ માણસ માત્ર લેવી પડે એવું વિધાન નથી. હા, ભણેલા માત્ર ટિકિટ લેવી પડે, પૈસાવાળા માત્ર ટિકિટ લેવી પડે, ના એવું કોઈ વિધાન નથી. આટલું જ છે કે તો જો તમને ગાડીમાં મુસાફરી કરવાની ઈચ્છા હોય તો એ ઈચ્છા પૂરી કરવા માટે ટિકિટ લેવી પડે, એમ સ્વર્ગમાં જવાની ઈચ્છા હોય તો એ ઈચ્છા પૂરી કરવા ટિકિટ લેવી પડે, એટલે કે કર્મ કરવા પડે. જો આપણને સંતાનની પ્રાપ્તિ કરવાની ઈચ્છા હોય તો પછી પહેલા લગ્ન કરવું પડે, અભિતમ્ય સ્યાત અથવા કર્મ કુર્વીયા, જાયમે સ્યાત અથવા પ્રજાય, મને ધન હોવું જોઈએ મારી પાસે તો હું કર્મ કરી શકું, પત્ની હોવી જોઈએ, કારણ કે પૈસા પણ કેટલાક યજ્ઞ એવા છે કે પત્ની બાજુમાં બેસે તો જ કરી શકે, રામચંદ્રજીનો યજ્ઞ કરવો હતો તો સીતાજીની મૂર્તિ બનાવી પડેલી, એટલે પત્ની વગર કર્મ ન થઈ શકે એટલે એને પણ જરૂર પડે. તો જુઓ ઈચ્છાના સંદર્ભમાં કર્મનું વિધાન કરવામાં આવ્યું છે, નહીં કે તમે માણસ છો માટે કરો, જન્મ્યા છે માટે, ના ના. તો કર્મનું વિધાન કેમ કરે, એટલે એમ લખ્યું ભાષ્યકાર મહારાજ એમ કે જે બ્રહ્મ વર્ચસ્વની ઈચ્છાવાળો હોય, સ્વર્ગાદીની ઈચ્છાવાળો હોય, પછી એ પોતાને અધિકારી સમજે કે હું અધિકારી છું, હું કાણો કુબડો નથી, હું બ્રાહ્મણ છું, મારે આ કર. જો તમે કોઈ પણ કામ આપણે કરતા હોઈએ તે કરતા પહેલા આગલી ક્ષણે, પૂર્વ ક્ષણે મારામાં એવું થાય છે ખરું કે નહીં, કે એક બાળક રડે છે, એટલે પેલી માં કાન સર્વો કરીને સાંભળે છે કે બે ચાર અવાજ આવે છે, એમ મારા બાળક, હા તો મારું રડે છે, હું માં છું માટે મારે જવું પડે, હા હું માણસ છું માટે નહીં, પણ હું મારો અધિકારીત્વ એ હું પહેલા નક્કી કરું છું ને પછી અધિકારીત્વ પ્રમાણે હું કામ કરું છું, એટલે હું દ્વિજાતિ રહમ ન કાણ કુબજ, હું કાણો નથી કુબડો નથી, કારણ કે એવી શરતો છે કે વચ્ચે પેલું ઘી જોવાનું આવે કે આંખ વગર કેવી રીતે જોવાય, અને આટલું ચાલો અહીંથી ઉઠીને અહીં બેસો, અહીંથી ઉઠીને અહીં બેસો, ને આટલું ગોળ પર આવું બધું કરવું હોય તો હાથ પગને બધું સરખું હોવું જોઈએ, એટલે આ અધિકારીત્વનો નિશ્ચય થાય છે પછી કર્મ થાય છે. અને એ જેને પેલું ફળ પહેલામાં પહેલી શરત મને મળશે શું,
માણસ હું શું કરું નથી પૂછતો, શું મળશે એવું પૂછે છે. એટલે પહેલા સ્વર્ગ કામ, પછી અગ્નિષ્ટોમેનીય જેતા. પહેલા ફળ કહેવામાં આવે છે, પછી કર્મ કહેવામાં આવે છે. એટલે જો ફળની ઈચ્છા હોય અને અધિકારીત્વનો નિશ્ચય થતો હોય તો પછી માણસ કર્મમાં જોડાય છે. એને માટે શાસ્ત્રોએ, વેદોએ આપણને કર્મ આપ્યા છે. અને જેને અપૂર્ણતાનો નિશ્ચય એટલો બધો દૃઢ છે અને જન્મ્યો એટલે માણસ એ નિશ્ચય લઈને જ જન્મ્યો છે. નહીં તો જન્મ્યો ના હોત, આગલા જન્મમાં પૂર્ણતાનો નિશ્ચય જન્મી ચૂક્યો હોત તો અત્યારે ફરી જન્મ લેવાની જરૂર ના પડી હોત. જન્મ્યો છે એટલે અપૂર્ણતાના નિશ્ચયથી જ જન્મ્યો છે. ભાષ્યકાર મહારાજે અવતારી પુરૂષોને વાત કરીએ છીએ, પણ એ સિવાયના બધા જ મહાત્માઓ પણ, આ એક મુશ્કેલી હોય છે કે પેલા મહાત્માને ભાઈ એ મહાત્માઓએ શું શું કર્યું છે નથી જોયું. આપણે સિદ્ધ થયા પછીનું આપણે વાંચ્યું છે, કેવો સન્માન મળ્યો ને કેવો આદર થયો ને કેવા પ્રવચન કર્યા ને કેટલા ભક્તો ને કેટલું બધું વાંચીશું તો ખબર પડશે કે એક મહાત્માએ સખત મહેનત કરી છે. અને બધા જ મહાત્માઓ અનેક પ્રકારની મુશ્કેલીઓમાંથી પસાર થયા, અનેક મુશ્કેલીઓ. મને પ્રેમપુરીજી મહારાજ યાદ આવી જાય છે. એમના ચરિત્રમાં લખ્યું છે, કયા ગામ બબુલે ઘણા વખત પહેલા વાંચ્યું હતું, પણ એમના કંઈક દાદા કાશીમાં જતા હતા, એમને લીધે કાશી જતા શીખેલા. પણ જ્યારે કાશીમાં જાય ને ત્યારે એમને એમ થાય કે હું શું ચસકી ગયું, તો અહીંયા હવે ઘરમાં કેટલો સુખી હતો, અને ઘેર જાય એટલે એમ થાય કે હું કેમ ઘેર પાછા મારે ત્યાં જવું જોઈએ. કેટલી વાર આવ્યા અને ગયા ત્યારે જ્યાં ત્યાં ઠીક ગોઠવાયા, જેમને માટે પ્રેમપુરી ભવન બન્યું. આવા તો બધા સ્વામી રામતીર્થ હોય, સ્વામી વિવેકાનંદ હોય, બધા જ આનંદમયમાં બધા મહાત્માએ સખત પરિશ્રમ કર્યો છે. પોતાની જાત જોડે કર્યો હશે, કેટલાકને ઓછો કરવો પડ્યો હશે, કેટલાકને વધારે કરવો પડ્યો હશે, પણ બધાએ પરિશ્રમ કર્યો છે, સાધના કરી છે. એવું નથી કે આમ રાતોરાત સ્વામીજી મારે કેમ પીંછું ફેરવું થઈ ગયું, કશું શીંગડું ઉગી ગયું. કોઈ શીંગડા પૂંછડા ઉગતાય નથી, ઉગ્યા હોય તો જતાય નથી, એવા જ રહે છે. એટલે માણસે કામ કરવું જ પડે છે. સ્વામીજી મહારાજ કહે છે, કોઈ જમાનામાં ટ્રુથ ઇઝ એન્ડ ઇઝ ટુ બી ડિસ્કવર્ડ, દેર ઇઝ નો નીડ ટુ બી ઇમ્પેશન્ટ ઓર અપટાઇટ અબાઉટ ઇટ. સત્ય છે અને સત્યને શોધી કાઢવાનું છે, એને માટે અધીરા કે બાવરા થવાની જરૂર નથી. એની રીતે જ ઉગશે. મોટા સ્વામીજી મહારાજ દાખલા આપે કે કેળું પેલું સ્પ્રે કરીને પીળું કરી દે અને દબાઈ દબાઈ, એ કોઈ દેશમાં કેળા નથી થતા એવું હોય છે, મને નથી ખબર, પણ દાખલો એવો સાંભળવાનો મને યાદ છે કે માણસે કેળું સાંભળ્યું છે અને જોયું નથી. એને એવી ખબર છે કેળું પીળા રંગનું હોય, એને એવી ખબર છે કે કેળું પોચું હોય. હવે એને કેળું આપવામાં આવ્યું, આકાર કેળાનો છે પણ રંગ લીલો છે અને કડક છે, એને એવી ખબર કે કેળું પોચું હોય અને પીળું હોય. એટલે એને છાંટ્યો રંગ અને દબાઈ દબાઈ પોચું કર્યું. પછી ખાવા ગયો તો કેળાનું વર્ણન કર્યું કે મીઠું લાગશે એવું ના લાગ્યું. કે કેમ ના લાગ્યું? કે વ્યક્તિત્વને વિકસવાની તક નથી આપવામાં આવી. એ કેળું વિકસ્યું નથી, એને દબાઈને પોચું કર્યું છે. એમ વ્યક્તિત્વને વિકસવાને માટે સમય જોઈતો જ હોય છે. અને આજે ના આજે પરમધામ, ખરું મને યાદ આવે છે નહીં, પરમધામના જમાનામાં પેલા બીજા મહાત્મા આપણે ત્યાં હતા અને સ્વામીજી મહારાજ. એટલે કે આજે બીવાવીને કાલે ઉગે કેમ નહીં? અધીરય એટલે આપણા સ્વામીજી મહારાજને અધીરય તમે કેટલી જાણતા હશો મને નથી ખબર, પણ એમને તો આજે વાવે ને કાલે ઉગવું જ જોઈએ. ના કેમ ઉગે? આટલા વર્ષમાં આપણે શીખવી દીધું તો કેવું ના થાય. હા, તમે બ્રહ્મવિદ્યા શીખો ને અમે બ્રહ્મજ્ઞાની થઈ જઈએ એવું નહીં થઈ જાય. ધીરજ 40 વર્ષથી હજુ ધીરજ રાખ્યા જ કરજો, અમે તો અમારી રીતે ચાલીએ છીએ. એટલે અધીરાઈ ને આ બધી વસ્તુઓથી નથી શિક્ષકનું કામ ચાલતું કે નથી વિદ્યાર્થીનું ચાલતું, બંને ધીરજમાં સ્પર્ધા કરવી પડશે. શિક્ષક વિદ્યાર્થીને શીખવશે કે ધીરજ રાખો, વિદ્યાર્થી શિક્ષકને શીખવશે કે ધીરજ રાખો, ભાઈ થાય છે હું ચાલુ જ છું, હજુ પણ ચાલુ છું, હજુ ચાલુ છું. અને પેલો વિદ્યાર્થી કે નથી કેમ થતો, શિક્ષક ધીરજ રાખો થશે. શિક્ષક ઈચ્છે કે હું ઇન્જેક્ટ કરીને કશું કરી દઉં, નથી થતું, બહુ ચાલે, એને બહુ મન થાય છે, નથી થતું. વિદ્યાર્થીને બહુ મન થાય, નથી થતું. આ જ છે, આવું જ છે, બસ આમ જ ચાલશે. એટલે કર્મમાં અધિકારીત્વનો નિર્ણય કરે છે માણસ, પછી કર્મ કરે છે ફળ મેળવવા માટે.
અને આવો નિશ્ચય જેનો શરીરમાંથી અહંભાવ ચાલ્યો ગયો છે. આને હું કહેતો હોય તો આના બ્રાહ્મણત્વથી હું બ્રાહ્મણ થઈશ ને, હું બ્રાહ્મણ નથી, શરીર બ્રાહ્મણ છે. માતા પિતાએ શરીરને જન્મ આપ્યો છે, હું બ્રાહ્મણ એટલા માટે કે મારા બ્રાહ્મણ માતા પિતાથી હું જન્મ્યો છું. પણ બ્રાહ્મણ માતા પિતાએ આ શરીરને જન્મ આપ્યો છે એટલે શરીર બ્રાહ્મણ છે, નહીં કે હું બ્રાહ્મણ છું. પણ કોણે કહ્યું કે શરીર બ્રાહ્મણ છે માટે હું બ્રાહ્મણ છું? એ તો મેં નક્કી કર્યું ને. કોણે કહ્યું કે આ સત્વગુણ છે માટે હું સાત્વિક છું? મનમાં સત્વગુણ છે, મનમાં રજોગુણ છે, મનમાં તમોગુણ છે, મારામાં તો કશું છે નહીં. આવો જ્યારે નિશ્ચય થયો છે, અથવા તો એ નિશ્ચય પરોક્ષ થયો છે કે શાસ્ત્રો કહે છે માટે આ મારું સ્વરૂપ છે, એવો પણ છે, તો ભાષ્યકારોએ વારંવાર એ ચર્ચા કરી સિદ્ધ કર્યું કે જિજ્ઞાસુનો પણ કર્મમાં અધિકાર નથી. ગીતા ભાષ્ય વગેરે બધી ચર્ચાઓ કરી કે માત્ર જ્ઞાનીનો જ નહીં, જિજ્ઞાસુનો પણ સકામ કર્મમાં તો અધિકાર નથી. નિષ્કામ કર્મમાં પણ એ નિષ્કામ કર્મ કરીને આવશે અને પછી કોના બંધ પૂછશે? બાકી સકામ કર્મ કરતો કરતા આવીને કોના બંધ એને ફળશે, પ્રશ્ન જન્મશે એવું પણ નથી થવાનું. એટલે ખરેખર તો વેદાંતનો અધિકારી અથવા સાધન ચતુષ્ટય સંપત્તિ અનંતરમ પછીનો થશે એ અથથી સારું થશે, અધિકારી એ થશે. છે અધિકાર વિદહ વદંતી, અધિકારને જાણકારો એવું કહે છે કે આવો જ અધિકારી છે કર્મ માટે, એવા લોકોને માટે કર્મ વિભાગ બનાવવામાં આવ્યો છે. આ જે આત્માનું નિરૂપણ કરનારા મંત્રો છે તો આત્માનું યથાર્થ સ્વરૂપનું પ્રકાશન કરશે. સ્વાભાવિક અજ્ઞાન નૈસર્ગિક એમ લોકો વ્યવહાર નૈસર્ગિક ને સ્વાભાવિક કેવા શબ્દો બધા, આખું શાસ્ત્ર એક રાશિ છે એટલે બધા શબ્દો બધેથી ભેગા થઈને એક જ જગ્યાએ નૈસર્ગિક એમ લોકો વ્યવહાર આ સ્વાભાવિક અજ્ઞાન એનું નિવર્તન કરશે. શોક મોહાજે સંસાર ધર્મ વિચ્છિત્તિ, તો શોક અને મોહ એનું નામ સંસાર છે. ભગવદ્ ગીતામાં ભગવાન ભાષ્યકાર મહારાજે કહ્યું કે અહમ એશામ મમ એતે, હું એમનો છું ને મારા છે. અર્જુનને આ જે જન્મ્યા શોક અને મોહ એના રોગનું નિદાન છે અને એની પરિચર્યા એની ટ્રીટમેન્ટને માટે પછી ભગવદ્ ગીતાનો ઉપદેશ છે. આમ આત્માનું વિજ્ઞાન છે એ કર્મને માટે આવશ્યકતાઓ છે એનો ઉચ્છેદ કરશે અને માટે આ આત્માના યથાર્થ સ્વરૂપનું નિરૂપણ કરનારા મંત્રો છે એ કર્મ સાથે સાંકળનારા બનવાના નથી. ભાષ્યકાર મહારાજ કહે છે તેવમ, આમ કરવા દ્વારા અનુબંધ ચતુષ્ટય પણ કહેવામાં આવી ગયો. અનુબંધ ચતુષ્ટય એ વસ્તુ છે જે ગ્રંથને હાથમાં લઈએ ત્યારે આપણે પહેલા કેટલીક વસ્તુઓની તપાસ કરીએ પછી ગ્રંથ હાથમાં, પ્રેક્ષાપૂર્વકારી વ્યક્તિની વાત છે. એવું જરૂરી નથી ઘણા તો સમય પેલું કે દવાખાનામાં જઈને બેઠા હોય ને બધું ચોપડા ચોપાનિયા હજાર જાતના પડ્યા હોય, જે પડ્યું તો કહીને ખોલે તો કે અનુબંધ ચતુષ્ટય બધા જુએ છે એવો નિયમ, આ ખરી વાત છે. અનુબંધ ચતુષ્ટય બધા જુએ એવો નિયમ નથી હોતો, પણ જેને પોતાના સમયની પોતાની શક્તિઓની અને પોતાની અભિલાષાઓની જિજ્ઞાસાઓની સમજ છે, જે વિચાર કરીને કામ કરે છે એ તો જોશે. લાઇબ્રેરીમાં જઈને આપણે પહેલા લાઇબ્રેરીમાં જઈને તો ચોપડીની પાછળ એક ચોંટાડેલું હોય, બીજું એક કાર્ડ મૂકેલું હોય, એ કાર્ડ પર કેટલા લોકો લઈ ગયા છે. ઘણી ચોપડીને તો ચોપડીને કાર્ડ બધું ફાટવાયું હોય અને બે ચાર કાર્ડ વપરાઈ ગયા હોય, બધું ફાટ્યું હોય. આ સરસ ચોપડી હશે હા, અથવા મુનશી એ જમાનામાં આવેલા લેખકો કોણ છે મને નથી ખબર, પણ કંઈક મુનશીનું પુસ્તક છે. રવ દેસાઈ ચાતા હતા મારી વખતે, ધૂમકેતુ આ બધી વસ્તુઓ તો એમનું છે. ઓહો, તો સારું હશે. આપણે જોઈએ કે શું, પછી આપણે માનો કે વિજ્ઞાનનું પુસ્તક વાંચવા ગયા. વિજ્ઞાનમાં પાછી હજાર જાતની વસ્તુઓ હોય એટલે ભાઈ ભૌતિક શાસ્ત્રનું પુસ્તક છે ચાલો, પણ એ પુસ્તક કયા ધોરણનું છે? તો મારે તો એમએસસીની પરીક્ષા આપવાની છે. આ વિજ્ઞાનનું ભૌતિક શાસ્ત્ર છે પણ 12મા ધોરણનું છે.
તો મારે કામનો નથી. આપણે વિષય જોઈએ છીએ કે મારે આ વિષયનું પુસ્તક જોઈએ છે, એ વિષયમાં હું અધિકારી છું કે કેમ, એ વિષયને કયા સ્તરનું પુસ્તક છે, અધિકારનો નિશ્ચય કરીએ છીએ. આ પુસ્તક લઈ ગયા પછી મારે શું કરવું પડશે, સંબંધની ચિંતા કરીએ છીએ, અને પ્રયોજન, એ મારું શું પ્રયોજન સિદ્ધ કરી આપશે. તો આ ગ્રંથ કહેવામાં આવ્યો, પહેલું વાક્ય કયું હતું, કર્મસુ અવિનિયુક્તાઃ. તો 39 અધ્યાય શુક્લ યજુર્વેદના માધ્યંદિની અને કાણવ બંને શાખામાં ઉપનિષદ છે, બંનેના મંત્રો લગભગ સરખા, થોડાક ફેરફારવાળા છે. તો 39 અધ્યાય ગયા, એનો અનુબંધ ચતુષ્ટય જુદો હતો, અધિકારી વિષય સંબંધ અને પ્રયોજન. કર્મ વિભાગ ગયો, એનો અધિકારી બુભુક્ષુ હતો. અપ્રાપ્તને પ્રાપ્ત કરવું કર્મ દ્વારા અને ભોગવવું અને ભોગવીને પોતાની જાતને થાબડવી, આમ ભોગની ઈચ્છાવાળો હતો એ કર્મ વિભાગનો અધિકારી હતો. 39 અધ્યાય સુધીનો, 40 અધ્યાયમાં અચાનક બદલાઈ ગયું. 40 અધ્યાયનો અધિકારી જિજ્ઞાસુ છે, એને હવે નાસ્ત્ય કૃત નિશ્ચય થઈ ગયો છે. કેમ કૃતે ન કર્મ, હવે કર્મની શી જરૂર છે, બસ તદ્વિજ્ઞાનાર્થમ. હવે એ નિત્ય જ્ઞાનનો જ વિષય હોઈ શકે, નહીં કે પ્રાપ્તિનો. અને માટે નિત્યના જ્ઞાનની જેને ઈચ્છા છે, જિજ્ઞાસા છે, એવો એના આત્મજ્ઞાનનો ઉપનિષદનો અધિકારી છે. વિષય કયો છે, ત્યાં ધર્મશાસ્ત્ર વિષય છે 1-39 અધ્યાયમાં, અહીં મોક્ષશાસ્ત્ર વિષય છે. સંબંધ અને પ્રયોજન, સંબંધ બોધ્ય બોધક ભાવ, આ ગ્રંથ છે બોધ કરનાર છે, અને હું બોધ પ્રાપ્ત કરનાર છું. ઘણીવાર પ્રતિપાદ્ય પ્રતિપાદક સંબંધીઓ પણ કહે છે, તો ગ્રંથ અને ધ્યેયની વચ્ચે. અને પ્રયોજન, ત્યાં પ્રેયસ એટલે કે શોર્ટ ટર્મ ગુડ, નજીકનો તત્કાલીન સુખ, ઇન્દ્રિય સુખ, ઇન્દ્રિયથી ભોગવાતો સુખ, એ ત્યાં પ્રયોજન છે. અતિન્દ્રિય સ્વરૂપગત આનંદ છે, એ પ્રયોજન છે, નિશ્ચયસ પ્રયોજન છે. અનુબંધ ચતુષ્ટય બંનેના જુદા છે, માટે પણ આ જુદો ગ્રંથ છે, માટે વ્યાખ્યેય છે, ગતાર્થ નથી અને નિષ્પ્રયોજન નથી. એની ચર્ચા આગળ થઈ ગઈ છે એવું પણ નથી, અને આનું કશું પ્રયોજન નથી એવું પણ નથી. આમાંથી અમારે ઘણું કહેવાનું છે, અમે કાઢીને બતાવીશું કે અમારે શું જાણવાનું છે અને કેવી રીતે કલ્યાણનું સાધન બની શકે એમ છે. આમ ઉપોદ્ગાત ભાષ્યમાં અનુબંધ ચતુષ્ટયનું પણ નિરૂપણ કરવામાં આવી ગયું. અને હવે મંત્રનો કે ઉપનિષદનો આરંભ થાય એના પહેલા મંગલાચરણ શાંતિ મંત્ર જે છે આપણે કરી લઈએ. શાંતિ મંત્રને મંગલાચરણને જુદા કહેવા જોઈએ એવું મને લાગે છે. તો કેવી રીતે જુદા કર્યું છે, એટલે મને એમ જણાય છે કે શાંતિ મંત્ર વેદનો ભાગ છે, વૈદિક મંત્રો છે, અને અપૌરુષેય છે, મનુષ્ય રચેલા નથી. જ્યારે મંગલાચરણો છે, ભાષ્યકારો, ટીકાકારો, પુરુષો, વ્યક્તિઓ રચેલા છે એવું મને લાગે છે. એટલે શાંતિ મંત્ર જુદી વસ્તુ છે, મંગલાચરણ જુદી વસ્તુ છે. તો શાંતિ મંત્ર આ યજુર્વેદનો મંત્ર છે, ઉપનિષદ છે, માટે પૂર્ણ બધા એનો શાંતિ મંત્ર છે. હું બોલાવું, તમે એ પ્રમાણે બોલવાની કોશિશ કરજો. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ્ પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. આ જરા શાંતિ શાંતિ જુદું છે ને, બીજા બધા મંત્રમાં ઓમ શાંતિ શાંતિ શાંતિઃ, આ યજુર્વેદનો મંત્ર જુદા સ્વરોવાળો છે, એટલા માટે ઓમ આનો જુદો, ઓમ શાંતિ
शांति शांति एवं उच्चारश पूर्णमद यजुर्वेद नो बृहदारण्यकनि माध्यम दिन माध्यम दिन काण बने शाखा में पूर्णमद मंत्र आवे छे एटले ए मंत्र आनो शांति मंत्र बने ईशावास्य नो अदह ते पूर्ण छे इदम आ पूर्ण छे। हवे एने समझवाने माटे जरा महावाक्यनी बात करी लईए तो उपनिषदों में तत्त्वमसि महावाक्य एटला माटे अत्यंत प्रसिद्ध छे के उपदेश वाक्य छे। एवुं नथी के सामवेदनुं ज वाक्य छे एटला माटे के छांदोग्यनुं छे एटला माटे पण उपदेश वाक्य छे। एटले गुरुजी विद्यार्थीने उपदेश करे छे ते तुं छे ते एटले पहेलुं तुं एटले आ तो ते ने अदस एक थया ने अदस एटले पहेलुं ए परोक्ष छे सर्वनाम आ बने दर्शक सर्वनामो छे पेलू अने आ तो ते एटले जे दूर छे परोक्ष छे जेनो मने अनुभव नथी अने एदम एटले आ जेनो अनुभव छे तो तत्वमसि जे महावाक्य छे एने आ रीते समझावे छे। तत्वमसि ने महावाक्य शा माटे कहेवामां आव्युं छे? एक तो हूँ मने जीव ने जे अल्प मानु छू एनी अनंतता अखंडता बोध करे छे माटे ए महावाक्य छे महानता बोध करे छे माटे महावाक्य छे। आ महावाक्य नो विषय कोण छे? पेलू भूमा अनंत एनो विषय छे जेने विषय करीने महावाक्य कारण के इतिहास ना पुस्तक ना इतिहास कही छे आपणे भूगोळना पुस्तकने भूगोळ कहीए छे उपनिषद एटले के ब्रह्म विद्याना पुस्तकने उपनिषद कहीए छे। त्यां कठोपनिषद भाष्यकार ए पण चर्चा करी के अध्येताओ तो आ ग्रंथने उपनिषद कहे छे एवं केम? तो कि सोमनाथ लई जाने गाड़ीने सोमनाथ मेल कहीए छीए एटले साध्यना नामथी साधनने आपणे ओळखता होईए छीए। तो एवी रीते जेनो विषय जेनी प्राप्ति जे करावनार छे प्रयोजन जे ब्रह्मनी सिद्धि करशे ब्रह्म महान छे ए महान ने विषय करनारा वाक्य ने महान शा माटे ना कहेवू माटे आ महावाक्य छे महान आ ब्रह्म ने विषय करे छे। बाकी तो नानू तत् नानामां नानू पद छे दोढ अक्षर थयो जो के एक अक्षर करता मोटू छे पण दोढ अक्षरनू बीजू दोढ अक्षर बीजू बे अक्षर असी नाना पदोनो नानकड़ो वाक्य पण महावाक्यनो विषय मोटो जेना गर्भमां महान ब्रह्म रहेलो छे। वळी आ वैदिक वाङ्मय आटला बधा वैदिक केटला शास्त्रो छे ए बधा शास्त्रो काम शुं करे छे? एक सर्ववेदः तत्त्वदमामनन्ति बधा ग्रंथो ने बधा वेदो आ एकने ज समजावानो प्रयत्न करे छे जे तत्त्वमसि समजावे छे। बस तत्वमसि एटले शुं? ए समजावा माटे बधा ग्रंथो छे ने तो आटला बधा महान ग्रंथो जेने माटे रचाया छे ए वाक्य महावाक्य छे अने आटला बधा महापुरुषे पोताना जीवनो छे ने माटे ना आटला ग्रंथोनी रचना करी भाष्यकार ने टीका करी ग्रंथो ग्रंथो ओहो एटला बधा ग्रंथो छे ने आपणे तो एक ब्रह्मसूत्र होय ने एनी पंचपादिका होय ने पांच पहला सूत्र ने चतुःसूत्री आपणी चतुस्तुति पर पंचपादिका ने एना पर केटलू विवरण प्रमेय ने केटला बधा ग्रंथों ओहो आपणे तो नाम वाँचता ना आवडे एवुं छे याद राखवानुं पछी भणवानुं तो कोण जाणे क्यारे नाम वाँचवाना पण तेनी याद विवरण आ शुं लख्युं छे स्थिति थाय एवा नामो छे ए आटला बधा ग्रंथो जेने माटे रचाया हशे ए वाक्यने महावाक्य केम ना कहेवुं? आ महावाक्य छे अने मनुष्यनो देह जंतु नामनारो जन्म दुर्लभम अत्यंत दुर्लभ एवो आ देह मळ्यो दुर्लभम त्रयमेव तथा त्रण दुर्लभ छे मनुष्यत्वम आवो दुर्लभ मनुष्यनो शरीर मळ्युं अने ए मनुष्यना शरीरमां पछी मुमुक्षुत्वम मोक्षनी इच्छा दुर्लभ एवी मळी पछीनो उपयोग क्यां कर्यो?
જે જિજ્ઞાસુઓ છે, જેમણે મનુષ્યનું જીવન પ્રાપ્ત કર્યું, જેમણે જિજ્ઞાસા પ્રાપ્ત કરી, આચાર્ય પ્રાપ્ત કર્યા, પછી શું કરે છે કે આખું જીવન આ તત્વમસી સમજવામાં કાઢે છે. નહીં, આખા જીવનમાં એક જ કામ, આ તત્વમસી શું છે, તત્ શું છે, ત્વમ શું છે, અસી શું છે. તો તત્વમસીને સમજવામાં આવા ઉત્કૃષ્ટ ઉત્તમ અધિકારીઓ જીવન કાઢે છે. એ તત્વમસી વાક્યને મહાવાક્ય કેમ ના કહેવું, કહેવું જ જોઈએ ને. તત્વમસી મહાવાક્ય છે. આ માટે પણ ખરું, વર્તમાન જન્મ સહિતના કેટલાય પૂર્વજન્મોના પાછા ભેગા કરેલા બધા પુણ્ય આને માટે વાપરે છે, માટે મહાવાક્ય છે. અને વળી કેવી વિશેષતા અને વિચિત્રતા છે, વિલક્ષણતા છે આ વાક્યની. ગુરુજી ઉપદેશ આપે છે તત્વમસી. હવે મને એમ કે આ સોનાની બંગડી છે, એવું મને જ્યારે ગુરુજી કે જાણકાર કે પછી કે સમજ પડી કે હા સમજ પડી. શી સમજ પડી? તો એમ કહું કે હા સોનાની બંગડી છે, બરાબર, આ બધું સોનાનું છે. એટલે પછી મને સમજ પડી કે હા આ બુટ્ટી પણ સોનાની છે, આ ચેઇન પણ સોનાની છે. એ સમજ પડી કહેવાય. બહુ બહુ તો ઇદમ જલમ એવું કહે, પછી સંસ્કૃત શીખવતા હોય આપણને પૂછે કે ઇદમ જલમ સમજ પડી, હા પડી. શી સમજ પડી? એમ કહું કે આ પાણી છે, બરાબર. એટલે આપણે ભાષા બદલી આપીએ ને કહીએ કે સમજ પડી. સમજ પડવાની આટલી પદ્ધતિઓ છે. બહુ બહુ તો લક્ષણ આજે સમજ પડે આપણને, એ પણ ખરું, લક્ષણ આજે સમજ પડે કે એમ કે જો પેલું માટલું આવ્યું તો માર પણ ખબર છે, ચાલતું ચાલતું માટલું તો ના જ આવે, પણ આપણે એક માટલા છે આ પેટવાળો આવતો જ હોય એટલે ખબર પડે કે આ માટલું કીધું એટલે આ માણસ આવ્યો, બરાબર. સમજ પડી? હા પડી. એટલે એટલે આપણે પાણી પીવા જતા હોય અને ખલાસ કરો આમ વિચાર કરે પાંચ મિનિટ પછી જો પેલું માટલું આવે છે, જલ્દી જલ્દી પી જા, આમાંથી બચશે જ નહીં તારે માટે કશું. તો હું સમજ પડી કે નહીં? હા પડી પડી. એટલે માટલું આવ્યું કે તો સમજ પડી કે આવ્યો. આમાંની કોઈ જગ્યા વસ્તુ અહીં ચાલતી નથી. હા તત્વમસી કે ત્યારે સમજ પડી કે હા પડી. શી પડી? કે તત્વમસી. તો ગુરુજી તત્વમસી કે એવી સમજ પડે કે તત્વમસી? તો ગુરુજી કે બેસી જ, આપણે કાલે મળીશું. તો સમજ પડી કે હા તે તું છે, એ પડી કહેવાય એ ના કહેવાય? તો સમજ પડી ક્યારે કહેવાય? તત્વમસીનું ભાષાંતર અહમ બ્રહ્માસ્મિ થાય છે. હા આ આ ગુરુજી તત્વમસી સમજાવવા માટે જિંદગી કાઢે છે, અને ચેલાજી અહમ બ્રહ્માસ્મિ તત્વમસીનું આ જો વાક્યની કોઈ મહાન વિશેષતા છે ને કે જ્યારે તત્વમસી કહે છે ત્યારે અહમ બ્રહ્માસ્મિ સમજું છું, અને એ જે પૂર્ણતા કહેવા માંગે છે પૂર્ણતાને હું આત્મસાત કરું છું, હું એ છું. તો આ આ સર્વ પ્રકારે વિલક્ષણ છે વાક્યને, મહાવાક્ય કેમ ના કહેવું. અને માટે આ મહાવાક્ય કહ્યું તત્વમસી. પૂર્ણમ અદહ અને પૂર્ણમ ઇદમ આ જ મહાવાક્ય કહે છે. અદહ તે એટલે પેલું અહીં તત્પદ લક્ષ્યમ બ્રહ્મ, કારણ કે મોટા મહારાજ કહેશે કે તત્વમસી તે તું છે. હવે તે તું છે કે અત્યારે પેલો બારંબાર જોતો હતો અને બારણાની બારે એને સાંભળ્યું કે તત્વમસી, પછી સામે કે પેલું ત્યાં પેલો કુંભારનો ઘોડો જોતો હતો કે એટલે કુંભારનો ઘોડો જ, કુંભારનો ઘોડો એટલે શીતળા માતાનું વાહન હોય, કુંભારનો ઘોડો શીતળા માતાનું વાહન હોય છે. તો એને જોતો જોઈને એને સાંભળ્યું તત્વમસી, એટલે એને એમ કે આ હું છું. તત્વમસી એટલે તે તું છે, તે એટલે પેલું બહાર દેખાય છે એ. એટલે હવે તે તું છે એવું જયારે કહે છે તો સમજવું શું? એટલે તત્પદ લક્ષ્યમ બ્રહ્મ, તત્પદથી જે લક્ષિત થાય છે, વાચ્યાર્થ છોડીને લક્ષ્યાર્થ આવો કેટલુંક આપણે જાણીએ છીએ, કેટલુંક આપણે ગુપચાવી દઈશું. સાત આઠ દાડા સાત આઠ કલાક મળ્યા છે એમાં આપણે શું કરવાના છીએ. પણ લક્ષ્યાર્થ તો વાચ્યાર્થ નહીં એવો એ તું છે, બ્રહ્મત્વ છે. તો પૂર્ણ છે, પેલું પૂર્ણ છે. હે પેલું પૂર્ણ છે કે આ પૂર્ણ છે? હવે જો આ જ પૂર્ણ હતું તો પેલું પૂર્ણ કહેવાની જરૂર શી હતી? મારે પૂર્ણની જરૂર છે, હું પૂર્ણ જ છું. તો પેલું પૂર્ણ શું કામ કહેશો?
અને પેલું પૂર્ણ હોય તો પૂર્ણ બીજું હું નીકળ્યું ક્યાંથી? પૂર્ણને બીજું મર્યાદિત કરી દેશે ને. આ કહે છે કે હું પૂર્ણ છું, પેલું કહે છે હું પૂર્ણ છું, તે પૂર્ણ મારામારી કરશે બે, અને બંને એકબીજાના પૂર્ણત્વ પર આઘાત કરશે. બંને બંનેને પૂર્ણ નહીં થવા દે. એટલે અદસ અને ઇદમ બંને પૂર્ણ થવું હોય બંને ભયબંધી કરવી પડે ભાઈ, કે તોય પૂર્ણ હોય પૂર્ણ. બસ આપણે હું તારો વિરોધ નહીં કરું, તારે મારો નહીં કરવાનો, આપણે બંને પૂર્ણ છીએ. પણ એવું કેવી રીતે હોય કે બે પૂર્ણ હોય? તો પૂર્ણ પૂર્ણમ અદહ તે પૂર્ણ છે, ઇદમ આ પૂર્ણ છે, કારણ કે પૂર્ણાત પૂર્ણમ ઉદચ્યતે. કેમ એવું છે? કારણ કે પૂર્ણમાંથી પૂર્ણ જન્મે છે, જેમાંથી તે જન્મે છે, જે અપૂર્ણમાંથી અપૂર્ણ જન્મે છે, માણસમાંથી માણસ જન્મે છે, લીમડામાંથી લીમડો જન્મે છે, પૂર્ણમાંથી પૂર્ણ જન્મે છે. પૂર્ણાત પૂર્ણમ ઉદચ્યતે પંચમી વિભક્તિ છે. પંચમી સામાન્ય રીતે શેના અર્થમાં વપરાય છે? અપાદાનના અર્થમાં. આપણને આવડે છે અપાદાનના અર્થમાં. અપાદાનનો નિયમ એવો છે, વૃક્ષાત પર્ણમ પતતે. ઝાડની પાંચમી આવે કે પાંદડાની પાંચમી આવે? પાંદડાની. પાંદડું પડ્યું ને, કેમ વૃક્ષની પાંચમી આવે? ધ્રુવ અપાય અપાદાનમ, જે ધ્રુવ જે પડે એની પાંચમી ને, ના તો જે સ્થિર રહે એની પાંચમી, જેમાંથી ને, એટલે જવાબ એવો છે જે સ્થિર રહે એની પાંચમી. ધ્રુવમ અપાય અપાદાનમ, જે ધ્રુવ રહે છે, જે ખસતું નથી હાલતું નથી એની પંચમી છે. તો હવે એ પાંદડો જઈને પાછું ચોંટશે કે નહીં ઝાડને? અપાદાન પંચમી આ કામ કરે છે કે સંસારાત મુચ્યતે, સંસારમાંથી છૂટ્યો પાછો સંસારમાં નહીં જાય, અપાદાન પંચમી આ કામ કરે છે. પણ મૃદઃ ઘટો ભવતી, માટીમાંથી ઘડો બને છે, ત્યારે માટીમાંથી ઘડો બન્યો એ પાછો માટી બનશે કે નહીં? બનશે ને. તો અપાદાન પંચમીનું શું થયું? એટલે ઉપાદાન પંચમી, હા અપાદાન પંચમી, બંને પંચમી છે. વૃક્ષાત પર્ણમ પતતી, વૃક્ષથી પાંદડો પડી ગયો, છૂટા પડી ગયા, પછી જિંદગીમાં ભૂલી ગયા, પછી બીજા પાંદડો ને બીજો વૃક્ષ ને બીજું થશે, પણ આ વૃક્ષમાંથી આ પાંદડો ફરી ચોંટશે નહીં, છૂટા પડી ગયા. સંસારમાંથી મોક્ષ થશે, બસ પછી સંસાર નહીં આવે. પણ માટીમાંથી ઘડો જન્મશે તો ઘડો પાછો માટી થશે, એટલે કે માટીમાંથી ઘડો છૂટો પડ્યો જ નથી, માટી માટી જ રહી છે. બરાબર છે. અદહમાંથી ઇદમ જન્મ્યું એ ઉપાદાન પંચમી છે, અપાદાન પંચમી નથી. પૂર્ણાત પૂર્ણમ ઉદચ્યતે, તો માટી જેમ ઘડો બની એમ, તો શું માટી ઘડો બની, ઘડાઈ માટી ઘડો બની ગઈ, શું થયું? માટીને ભૂલી ગઈ, માટીનો ત્યાગ કર્યો, માટીને છોડી બેઠી, છોડી બેઠો ઘડો, ઘડાઈ શું કર્યું? આ વિવર્તનો દાખલો છે. હા આપણે એને પરિણામનો શીખવાડ્યો છે આપણને, પણ વાચા રમણમ વિકારો નામધ્યેયમ, પછી આગળ તત્વબોધ એવું શીખવાડે આપણને. એક પરિણામી સર્જન હોય છે, એક વિકાર્ય સર્જન હોય છે, એક વિવર્ત સર્જન હોય છે, તત્વબોધ એવું શીખવાડે. પછી ધીમે ધીમે આગળ જઈને કે સર્જન નામની વસ્તુ જ નથી, સર્જન માત્ર વિવર્ત છે. પરિણામ પણ વિવર્ત છે, વિકાર પણ વિવર્ત છે, અને વિવર્ત તો વિવર્ત છે જ. પરિણામ એટલે આપણને એવો દાખલો શીખવાડ્યો હતો, માટીમાંથી ના, માટીમાંથી ઘડો જન્મે પરિણામ છે, દૂધમાંથી દહીં વિકાર છે. હવે દૂધના જ મોલેક્યુલ છે, જરાક આમ કોન્ફિગરેશન બદલાઈ ગયું, એમાં કંઈ મોટી ધડ નથી મારવાની, અને માટીમાંથી ઘડો જન્મ્યો એમાં કંઈ ધડ નથી મારી. માટીની માટી, હવે નામ ઘડો આપી દીધો, આ બધું છે વાપરવું જોઈએ ને આપણે, બહુ આખું છે. ટેબલ ખસેડ્યા, ટેબલ ટેબલ. ઘડાથી આટલું વજન થઈ જાય ટેબલ. આ માટી ને આ માટી, આને કહ્યું કે આમાંથી આ જન્મ્યો. ત્યાં બે જણા વિચાર કરે કે આવું કેવું,
આ તો કેવું છે ને, આ કેવું છે, આ બંને સરખા હોય ને એ કોઈ કેવી રીતે હોય. પૂર્ણમ અદઃ પૂર્ણમ ઇદમ પૂર્ણાત પૂર્ણમ ઉદચ્યતે, તો પૂર્ણમાંથી પૂર્ણ જન્મે છે માટીમાંથી ઘડો જુદો પડતો જ નથી. માત્ર માટી એક નામ રૂપ ધારણ કરે, પરિણામ આપણે આને કહેતા હતા માટીમાંથી ઘડો જન્મ્યો ને, પણ માટી માટી રહીને આ નામ રૂપ ધારણ કરે છે. દૂધ દૂધના મોલેક્યુલ્સ રહીને દહીંનું નામ રૂપ ધારણ કરે છે. કોઈ દૂધ બગડ ખાટું થઈ જાય એમાં શી મોટી વાત છે, એમાં તો મોટું વિકારી સર્જન થયું. હા, અને પછી આપણને કે દોરડીમાંથી સાપ જન્મે એને વિવર્ત કહેવાય. સ્વસ્વરૂપ અપરિત્યાગે ને વિપરીત વર્તનમ વિવર્તનમ, પોતાના સ્વરૂપનો ત્યાગ કર્યા વગર જુદું દેખાય એને વિવર્ત કહેવાય. તે શું માટીએ સ્વરૂપનો ત્યાગ કર્યો? માટી કાળી મોટીને ધોળી બની ગઈ? માટી છિદ્રાળુ બનીને સોલિડ નક્કર બની ગઈ? શું કર્યું માટીએ? એની જ માટી છે ને. તો પછી માટીના સ્વરૂપનો ત્યાગ થયા વગર ઘડો બને એવું ના કહેવાય? તો રજ્જુમાંથી સર્પ બન્યો એમ માટીમાંથી ઘોડો બન્યો ના કહેવાય? ના કહેવાય. કે છે ઓ સારું સરસ. તો આમાંથી હું માટી કાઢી લઉં છું, તું ઘોડો લઈ જા. શું લઈ જઈશ? બરાબર છે. વૃક્ષથી પાંદડો છોટો પડે તો પાંદડો લઈ જઈ શકો છો, વૃક્ષ એની ઘેર રહે છે. માટીમાંથી ઘડો બને તો હું ઘડો લઈ જાઉં ને માટી રહી જાય એવું થાય છે. હું સાપ લઈ જાઉં દોરડી રહી જાય એવું થાય છે. હા કે ના? એકવાર આમ કે પછી આ માટી દોરડીમાંથી સાપ લઈ જાઉં તો દોરડી સાપ નથી રહેતો, બરાબર છે ને. માટીમાંથી ઘડો ઘડામાંથી માટી કાઢી લઉં, મેં શું કહ્યું? સાપ દોરડી કાઢી લો તો સાપ નથી રહેતો, માટી કાઢી લો તો ઘડો નથી રહેતો. તો માટીને ઘડામાં ભિન્નતા કે દ્વૈત ક્યાં આવ્યું? જુદાપણું ક્યાં આવ્યું? નામ અને રૂપ આકાર. તો એમ કહે છે કે કુંભારે ઘડું કર્યું શું ત્યારે? કુંભારે તો માટીમાં પાણી પીવું તો શું કામ ઘડો બનાવ્યો, અને રોટલો માટી પર શેકવો તો શું કામ કલાડી બનાવી? એનો પ્રશ્ન છે. વાત તો સાચી છે, જેન્યુઇન પ્રશ્ન, બહુ સાચી વાત છે. પણ આપણે માટી દ્રવ્યની મટીરિયલની વાત કરીએ તો માટી દ્રવ્યએ માટીપણું ગુમાવ્યું. જેમ પેલું જો છૂટું પડવું ઝાડને પાંદડું, એમ માટીને ઘડો જુદા પડ્યા, કશું નથી થયું. યતવા ઇમાની ભૂતાની જાયંતે, ત્યાં યતઃ પંચમી છે. યતઃ પંચમી છે ને એ પણ સાથે સાથે પણ કહું ચાલો. એટલે પૂર્ણાત પૂર્ણમ ઉદચ્યતે, પૂર્ણમાંથી પૂર્ણ જન્મે છે. પેલું પૂર્ણમ અદઃ પૂર્ણ છે ને ઇદમ પૂર્ણ છે. ઇદમ એટલે અહમ સિવાય ને, એવું તો ખરું, તમે અઘરું કે સહેલું આવું છે, બરાબર. પણ આપણે તો ઘણા વિદ્વાન છે કે વાંધો નહીં. તો અદઃ ને ઇદમ બંને પૂર્ણ છે. ઇદમ અહમ કરતા જુદું હોય અને ઇદમ અહમ સિવાયના બધાને સમાવી લે ને, ગમે તે પેલું હોય તો સામે ઇદમ થઈ જ જવાનું છે. ઇદમ બધાને સમાવી લે અને ઇદમ કરતા અદસને શ્રુતિએ જુદું કહ્યું છે. તો ઇદમથી જુદું અદસ હોય, કોટી બે છે અહમ અને ઇદમ. ઇદમ કરતા અદસ જુદું છે તો અદસ ક્યાં આવવું પડશે? અહમમાં આવવું પડશે. હા, અહમ અને ઇદમ બે જ કોટી છે અને ઇદમ કરતા અદસને શ્રુતિએ જુદું કહ્યું છે. તો એ અદસે અહમ થવું પડશે. બીજું એ છે કે ઉપાદાન કારણ આપણે માટીને કહીશું ઘડાનું, તો નિમિત્ત કારણ કોણ થશે? હા, અહીં કઈ લેવા જઈશું કુંભારને. વાત એ છે કે અદસ એ માટી છે, ઉપાદાન કારણ છે. એ અદસમાંથી ઇદમ જન્મ્યું, અદસ ઉપાદાન છે, તો એ ઇદમનું નિમિત્ત કોણ? બે છે અદસ ને ઇદમ. અદસમાંથી ઇદમ જન્મ્યું છે, તેમાંથી આ જન્મ્યું છે, તે ઉપાદાન છે.
जो निमित्त जुदू हशे तो बे ज वस्तु छे अदस अने इदम। अदस करता निमित्त जुदू होय तो इदम थवू पड़शे। तो उपादान माथी निमित्त जन्म एवुं थशे अने माटे निमित्ते उपादान थी अभिन्न होवुं पड़शे। आम अभिन्न निमित्त उपादान कारणत्व थशे अदसनु। यतो वैमानी भूतानी मां यतः छे ए अभिन्न निमित्त उपादान कारण छे। एम अहीं पूर्णम अदः पूर्णम इदम् पूर्णात् पूर्णम उदच्यते। पवे एवुं करवुं केवी रीते? पूर्ण छे ने पूर्ण छे आम तो सहेलू छे। माटी छे, माटी माथी घड़ो जन्म्यो छे એટલે માટી એટલે આ માટી છે અને આ માટી છે બરાબર। આમાંથી આ જન્મ્યો છે માની લો, આ માટી છે કારણ કે આ સમષ્ટિ માટી છે, આ વ્યષ્ટિ માટી છે એટલે માટીમાંથી માટી જન્મે છે। આ માટી છે, આ માટી છે કેવી રીતે? કે માટીમાંથી માટી જન્મે છે પણ તો દેખાતું નથી, આની સામે જોઈએ આમ આંખો થઈ જાય, આની સામે જોઈએ આમ થઈ જાય છે, એવું કેવી રીતે? કે પૂર્ણસ્ય પૂર્ણમ આદાય પૂર્ણમ એવ અવશિષ્યતે। પૂર્ણમાંથી પૂર્ણને કાઢી લો, આમ પૂર્ણમ આદાય પણ અપૂર્ણને કાઢી લો એવું છે। એટલે આ માટીને આ માટીમાંથી આ માટીમાંથી એના નામરૂપ કાઢી લો ઉપાધિ, આની ઉપાધિ કાઢી લો તો બંને માટી અવશિષ્યતે માટી રહી જશે। માટીમાંથી માટી જન્મે છે, આ માટીને જરા શિંગડાઓ ગયા ને પેલી આપણે કચોરી પેલી દિવાળી વાળી બનાવતા હતા ને આમ પાડતા હતા ઘૂઘરા, ઘૂઘરા હા ઘૂઘરા કહેવાય। અને એવું ઘણી જગ્યાએ પૂજામાં અમારે ત્યાં કરતા હોય છે, પેલા આપણે પૂજનમાં નહીં ચોટલાને બધું બનાવે છે ને જન્માષ્ટમીના બીજા દિવસે, તો લોટનું જ હોય, ઘઉંનું જ હશે કદાચ, કેમ ઘઉંના લોટને આમ બધું જાત જાતના અલંકારો બનાવે છે। તો માટીનો મોટો પિંડ છે, પિંડમાં લોટનો મોટો પિંડ છે, પિંડમાંથી બધું અલંકારો દેવીના જન્મે છે। અને પછી આ અલંકારને આપણે લોટ કેવી રીતે જોવો? કે આમાંથી અલંકાર પણ પેલા ઘાટ બાટ કાઢી નાખો, લોટનો લોટ જ છે ને, આમ ખવાય છે બધી વસ્તુ, ખાવા માટે જ હોય છે, તળીને ખાવાનું જ હોય છે। તો પૂર્ણસ્ય પૂર્ણમ આદાય પૂર્ણમ એવ અવશિષ્યતે, એટલે પૂર્ણની ઉપર અપૂર્ણતાનો જે આરોપ કર્યો છે એ આરોપને દૂર કરી નાખો તો નીચે તો પૂર્ણ જ પૂર્ણ છે, એમાં કશો ફેર પડ્યો જ નથી, કાલે જોઈશું। ઓમ ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ્ પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે। ઓમ શાંતિ શાંતિ શાંતિઃ। શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણા મૂર્તયે નમઃ। ઓમ શાંતિ શાંતિ શાંતિઃ। હરિઃ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ। હરિઃ ઓમ।